Namaste Shivsha. Welcome students to online session of Human Resource Management. Part 18 Designing Training Program અને Methods of Training આજે આપણે study કરશું. Let us see one by one in detail. પહેલા જોશું Designing Training Program. Designing training programs. Now very first point is identification of participants or training. The selection of the training is done on the several bases like self-nominations, recommendations of supervisors, or by the Human Resource Department. It is also concerned to be good to have two or more target audience. When different internally connected target audience are brought together, group processes like decision making and problem solving are facilitated. શું કહે છે આઈડેન્ટિફિકેશન ઓફ પાર્ટિસિપન્ટ્સ ઓર ટ્રેનીઝ તમારે પહેલા આઈડેન્ટિફાઈ કરવું પડે કે ભાઈ કોને ટ્રેનિંગ તમારે આપવી છે રાઈટ તમે સેવરલ નોમિનેશન્સ ને રેકમેન્ડેશન્સ કન્ડક્ટ કરી શકો છો જેના બેઝિસ ઉપર તમને ખ્યાલ આવે કે કોણ તમારા ટાર્ગેટ ઓડિયન્સ છે. It is very good to have two or more target audience. Target audience છે એ તમને ડિસિઝન મેકિંગ પ્રોસેસ કેવી રીતના સારી રીતના તમે કરી શકો છો અને પ્રોબ્લેમ સોલ્વિંગ અપ્રોચમાં હેલ્પ કરે છે. સેકન્ડ વન ઇઝ આઈડેન્ટિફિકેશન ઓફ ટ્રેનર્સ. આઈડેન્ટિફિકેશન ઓફ ટ્રેનર્સ પહેલા કોની વાત કરી ટ્રેનીઝ કોને ટ્રેનિંગ આપવાની છે હવે ટ્રેનર્સ કોણ છે એની આપણે વાત કરીએ છીએ. ઘણા બધા પીપલ છે જે ટ્રેનિંગ પ્રોગ્રામ્સ કન્ડક્ટ કરે છે જેમ કે સુપરવાઇઝર કોવર્કર્સ મેમ્બર્સ ઓફ એચઆર સ્ટાફ સ્પેશિયાલિસ્ટ પર્સનને તમે બોલાવો છો કોઈ કંપનીમાંથી જ હોય છે કાં તો કોઈ તમે બહારથી બોલાવો છો રાઈટ એક્સટર્નલ કન્સલ્ટન્સી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન્સ હોય છે ફેકલ્ટી મેમ્બર્સ કોઈ પણ હોઈ શકે છે યુનિવર્સિટીની તો આ બધા ટ્રેનર્સ તરીકે વર્ક કરે છે જે એની સ્કિલ્સ છે એ ઇમ્પાર્ટ કરે છે અને તમને શીખડાવે છે તમને ટીચ કરે છે કેવી રીતના તમે તમારા ટાર્ગેટ્સને અચીવ કરી શકો છો. મોટી ઓર્ગેનાઇઝેશન્સ હોય છે તો એમાં ટ્રેનિંગ ડિપાર્ટમેન્ટ અલગથી હોય છે અને ટ્રેનિંગ પ્રોગ્રામ્સ કન્ડક્ટ કરવામાં આવે છે. થર્ડ ઇઝ determining methods of training. ઘણી બધી ટ્રેનિંગ્સની મેથડ્સ છે એમ્પ્લોઈઝને આપણે જેનાથી ટ્રેનિંગ્સ પ્રોવાઈડ કરી શકીએ છીએ. સ્પેશિયલી બે ટાઈપની મેથડ હોય છે જેમ કે ઓન ધ જોબ ટ્રેનિંગ મેથડ અને ઓફ ધ જોબ ટ્રેનિંગ મેથડ. હવે તમે કઈ ટાઈપની ટ્રેનિંગ ટેકનિક યુઝ કરશો રાઈટ ઓન ધ જોબ ટ્રેનિંગ મેથડ્સ અપ્લાય કરો છો વર્ક પ્લેસ ઉપર કે ઓફ ધ જોબ ટ્રેનિંગ મેથડ તમે અપ્લાય કરો છો એ ડિપેન્ડ કરે છે તમારા ટ્રેનિંગની નીડ્સ ઉપર અને તમારા ઓબ્જેક્ટિવ્સ જે પ્રમાણે અચીવ થાય એ પ્રમાણે તમે ટ્રેનિંગ મેથડ સિલેક્ટ કરો છો. Fourth, deciding the level of training. Basically, there are three levels at which training inputs are taught. પહેલી છે બેઝિક અને ફંડામેન્ટલ નોલેજ જે એક્વાયર કરે છે એમ્પ્લોઈઝ અને પોટેન્શિયલ એમ્પ્લોઈઝને. Here the idea is to develop basic understanding. ફિલ્ડ લેવલની તમને બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ પ્રોવાઈડ કરે છે. સેકન્ડ લેવલ છે aims is to obtain ability to perform a specific skill area. રાઈટ જે તમારા ઓપરેશનલ એફિશિયન્સીને ઇમ્પ્રૂવ કરે છે અને તમારી સ્કિલ્સને ડેવલપ કરવામાં હેલ્પ કરે છે રાઈટ. અને થર્ડ શું છે તો ઓવરઓલ ડેવલપમેન્ટ તમારું થાય એના માટે પણ તમને ટ્રેનિંગ્સ પ્રોવાઈડ કરવામાં આવે છે. ફિફ્થ, determining learning principles. લર્નિંગ પ્રિન્સિપલ્સ તમે ટ્રેનિંગ ને ડેવલપમેન્ટ માટે યુઝ કરવામાં આવે છે. એમાં બેઝિક રિક્વાયરમેન્ટ ટ્રેનિંગની શું કામે છે રાઈટ જેમ કે એમ્પ્લોઈઝને મોટિવેટ કરવું એમનું અવેરનેસ ક્રિએટ કરવું એના માટે તમે ટ્રેનિંગ આપો છો રાઈટ. પછી ઇન્ડિવિડ્યુઅલ ડિફરન્સીસ ઇન ધ ટર્મ્સ ઓફ એબિલિટી ઓફ લર્નિંગ બધાની લર્નિંગ કેપેસિટી અલગ અલગ હોય છે
તો એટલે તમારે ટ્રેનિંગ્સ આપવી પડે છે એના બેઝિસ ઉપર. ટ્રેનિંગ છે એ ઓપોર્ચ્યુનિટીઝ પણ તમને ક્રિએટ કરવામાં હેલ્પ કરે છે, રાઈટ, જેથી તમે તમારું નોલેજ છે એ પ્રોપરલી યુટિલાઇઝ કરી શકો છો, તમારી સ્કિલ્સ છે એને વધારે ડેવલપ કરી શકો છો. Next is reinforcing in another important principle of learning. It is anything that increases the strength of responses and induce repetitions of behavior. Right? Reinforcement કે તમે તમારું બિહેવિયરને રિપીટ કરો છો. ક્યારે રિપીટ થાય? જ્યારે તમને ગમ્યું હોય ત્યારે, રાઈટ? તો રીઇન્ફોર્સમેન્ટ પ્રોસેસ માટે છે. ફીડબેક કન્ડિશન માટે તમે ટ્રેનિંગ પ્રોવાઈડ કરો છો, જેથી તમને ખ્યાલ આવે કે એકચ્યુઅલ ને ડિઝાયર સ્ટેટસની વચ્ચે શું વેરિએશન છે. ગોલ સેટ કરવા હોય તો પણ તમે પ્રિન્સિપલ્સને યુઝ કરો છો. એમ્પ્લોઈઝ પાર્ટિસિપેશન્સ કન્ડક્ટ કરાવડાવો છો, જેથી એનું મોટિવેશન લેવલ બૂસ્ટ થાય છે. લર્નિંગનું સ્કેડ્યુલ્સ ને ડ્યુરેશન્સ તમે પ્રિપેર કરો છો, જેથી એનું ઇન્ટરેસ્ટ લેવલ છે અને એનું લર્નિંગ છે એ કન્ટિન્યુઅસ સિરીઝમાં રહે. લર્નિંગ improves the meaningful materials, right? તમને વધારે સારી રીતે સમજવામાં હેલ્પ કરે છે લર્નિંગ પ્રોસેસ. Another important principle of learning says that what is learned in training must be transferred to the job. Important વાત કે છે કે ભાઈ તમે જે પણ લર્ન કરો છો એ તમારે પ્રેક્ટિકલી અપ્લાય કરવાનું છે by transferring into a job, right? Practical implementation, that is. Sixth point, determining the place of conducting training. Final consideration in designing training program is determining the place for conducting the training. There are three possible choices: at the job itself, on site, but not the job, and off the site. The selection depends on the nature of the skills to be imparted. For example, basic skills are taught at the job, but training for interpersonal skills is given off the site. હવે તમે ડિટરમાઇનિંગ ધ પ્લેસ, કઈ જગ્યાએ તમે ટ્રેનિંગ આપશો, રાઈટ? જોબમાં આપો છો કાં તો બધાને કામ કરતા હોય ત્યારે શીખડાવો છો, કાં તો એ લોકોને બેસાડો છો અને તમે કામ દેખાડો છો, રાઈટ? જોબ પ્લેસ ઉપર શીખડાવો છો પણ એને કામ નથી આપતા, રાઈટ? પછી બીજું શું કહે છે? ઓફ ધ સાઇટ, તમે ક્લાસરૂમમાં કેવી રીતના એને સમજાવો છો, રાઈટ? તો આવી રીતના તમે અલગ અલગ પ્લેસીસ ટ્રેનિંગ ઇમ્પાર્ટ કરો છો, રાઈટ? જે પ્રમાણે જે જગ્યાએ ટ્રેનિંગની જરૂર હોય છે એ મેથડ તમે યુઝ કરીને કન્ડક્ટ કરો છો. નાઉ નેક્સ્ટ આપણે જોશું કે મેથડ્સ ઓફ ટ્રેનિંગ કેવી રીતના છે. તો બેઝિકલી મેથડ ઓફ ટ્રેનિંગ છે એમાં બે ટાઈપના બાયફર્કેશન તમને જોવા મળે છે. ધેટ ઇઝ on the job techniques and off the job techniques. પહેલા આપણે સ્ટડી કરશું on the job techniques. On the job techniques માં ચાર ઇમ્પોર્ટન્ટ મેથડ છે. That is coaching method, job rotation, understudy અને મલ્ટિપલ મેનેજમેન્ટ. આપણે વન બાય વન જોશું. પહેલા તો ઓન ધ જોબ ટેકનિક એટલે શું? એટલે કામ કરતા કરતા તમને શીખડાવવામાં આવે છે. ધેટ ટેકનિક ઇઝ નોન એઝ ઓન ધ જોબ ટેકનિક. એક પોપ્યુલર મેથડ છે. વેરી ફર્સ્ટ મેથડ આપણે જોઈએ હવે, ધ કોચિંગ મેથડ. કોચિંગ મેથડ ના બે પર્પઝીસ છે. એક તો ઇન્ક્રીઝ ઓપરેટિવ એફિશિયન્સી અને બીજું શું કહે છે? ઇમ્પ્રુવિંગ થિંકિંગ એબિલિટીઝ ઓફ મેનેજમેન્ટ. મેઇન ડ્યુટી ઓફ કોચ ઇઝ ટુ ઇન્સ્ટ્રક્ટ. કોચ કેને કહેવાય? તો ઇન્સ્ટ્રક્શન પ્રોવાઈડ કરે છે, જે તમને ડાયરેક્ટ કરે છે, હેલ્પ કરે છે તમારા ગોલ્સને અચીવ કરવા માટે. સેમ વે અહીંયા ટ્રેનર ટ્રેનીને એના ગોલ્સને કેવી રીતના અચીવ કરવું એ એમને કહે છે, સજેસ્ટ કરે છે. The coach does periodic review of training programs. પછી એનો periodic reviews કન્ડક્ટ કરવામાં આવે છે અને સજેશન્સ પ્રોવાઈડ કરવામાં આવે છે અગર નેસેસરી પડે છે તો, રાઈટ?
આનાથી તમારું પરફોર્મન્સ લેવલ છે ટ્રેનિંગનું એ પણ ઇન્ક્રીઝ થશે, તમારું વર્કનું પરફોર્મન્સ પણ વધશે અને તમને ડેવલપમેન્ટ માટે પણ હેલ્પ કરે છે. આ મેથડનો મેઇન એડવાન્ટેજીસ શું છે? તો ટ્રેની લર્ન્સ કરે છે એટ ધ ટાઈમ ઓફ જોબ ઇટસેલ્ફ, રાઈટ? સાથે સાથે ઇવેલ્યુએશન પણ થાય છે વિથ ધ હેલ્પ ઓફ કોચ. કોચ છે એ તમને ગાઈડ કરે છે, ઇવેલ્યુએટ પણ કરે છે કાંઈ પણ મિસ્ટેક હોય છે તો. અને રેગ્યુલર વર્ક તમારું ટાઈમ ટુ ટાઈમ કમ્પ્લીટ થાય છે કે નહીં એ પણ સ્ટડી થાય છે. હવે આપણે જોઈએ બીજી મેથડ, ધેટ ઇઝ જોબ રોટેશન. જોબ રોટેશન મેથડ છે એ પણ એક ઓફ ધ જોબ ટેકનિક છે. અહીંયા તમે વારાફરતી વારા અલગ અલગ જોબ્સ ઉપર પ્લેસ કરે છે. અહીંયા મેઇન એમ શું છે કે સ્પેશિયલાઇઝ નોલેજ નહીં, પણ બધાને જનરલ નોલેજ મળે, રાઈટ? જનરલિસ્ટિક નોલેજ મળે એ એનો મેઇન એમ છે, કારણ કે બધાનું નોલેજ એક્સપાન્ડ કરવાનું એનો મેઇન ઇન્ટેન્શન છે, રાઈટ? એના મેઇન મેરિટ શું છે? તો જોબ રોટેશન ફેસિલિટેટ્સ creativity in the organization as people are rotated amongst job. They would bring new ideas for performing the task. This is not very much possible when the employees keeps on doing same assignment work. બધાને અલગ અલગ ટાઈપનું નોલેજ છે એ મળે છે અને બધાની સ્કિલ્સ છે એનહાન્સ થાય છે. એમ્પ્લોઈઝ છે એ લોકો બોર નથી થતા, કારણ કે એને એક ટાઈપનું વર્ક નથી કરવાનું, ડિફરન્ટ ટાઈપ્સ ઓફ જોબ્સ અસાઇન કરવામાં આવે છે. કોઓર્ડિનેશન છે એ પણ ઇન્ક્રીઝ થાય છે અમોંગ ડિફરન્ટ ડિપાર્ટમેન્ટ્સ, રાઈટ? કારણ કે બધાને ખ્યાલ છે કે તમારે શું વર્ક થાય છે. એમ્પ્લોઈઝ ને કલીગ્સ છે એનું નોલેજ છે એ પ્રમોટ થાય છે અને ઓર્ગેનાઇઝેશનની તમામ પોલિસીઝની સાથે એ લોકો વેલ અવેર થઈ શકે છે. ઓવરઓલ મેનેજરિયલ એફિશિયન્સી છે એ પણ ઇમ્પ્રૂવ થાય છે. એઝ વેલ એઝ એમ્પ્લોઈઝ છે એ એક ચેલેન્જિંગ ટાસ્ક માટે પણ રેડી થઈ જાય છે અને એનું પરફોર્મન્સ લેવલ છે એ પણ ઇમ્પ્રૂવ થાય છે અને એ જનરલિસ્ટિક નોલેજ માં બિલીવ કરે છે, નોટ અ સ્પેશિયાલિસ્ટ, રાઈટ? એટલે એ લોકોનો એમ્પ્લોઈઝનો વ્યૂ પોઈન્ટ છે એ બ્રોડર થાય છે. તો આ તમારું થઈ ગયું જોબ રોટેશન. નાઉ નેક્સ્ટ, અંડરસ્ટડી. Understudy is a person who is selected to undergo training under the supervision on whose position he is to be promoted in future. અંડરસ્ટડીમાં શું હોય છે? સે ફોર એક્ઝામ્પલ 2 વર્ષ પછી મેનેજરની પોસ્ટ ખાલી થાય છે, તો અસિસ્ટન્ટ મેનેજરને તમે ટ્રેનિંગ્સ આપો છો કે ભાઈ મેનેજરની જગ્યાએ એ હોય તો એને શું કરવાનું રહેશે, રાઈટ? તો તમે એને એ પ્રોસેસ ડ્યુરેશનમાં સ્ટડી વર્કમાં મૂકો છો. સુપરવાઇઝર છે, સિનિયર છે, એનું એ કામ બધું શીખે છે, સમજે છે, રાઈટ? અને એના માટે થોડું ઘણું બર્ડન સમ હોય છે, કારણ કે એને એનું કામ કરવાનું છે અને સાથે સાથે શીખવાનું છે જે પ્લેસમાં એ પ્રમોટ કરવામાં આવવાનો છે એને. હવે આવા સિચ્યુએશનમાં ટ્રેનીઝ છે એનું એન્થુઝિયાઝમ લેવલ છે એ પણ વધી જાય છે, મોટિવેશન વધી જાય છે અને એને ઇન્ટરેસ્ટ પણ જળવાઈ રહે છે એનું કામ કરવા માટે, રાઈટ? Trainees can learn the job from different viewpoints as one is put under direct guidance of the person going the job at present. It ensures learning the job in its totality. Next chair, that is મલ્ટિપલ મેનેજમેન્ટ. મલ્ટિપલ મેનેજમેન્ટ ટેકનિક છે એને તમે પાર્ટિસિપેશન મેનેજમેન્ટ તરીકે પણ કહી શકો છો. This technique is also known as participation in deliberations of the junior boards as her juniors are put into a boards or committees by the chief executives. એ juniors છે એ ટ્રેનિંગ થ્રુ જાય છે, રાઈટ? અને બોર્ડના મેમ્બર તરીકે જ પ્રિટેન્ડ કરે છે અને પાર્ટિસિપેશન્સ કરે છે ડિસિઝન્સ લેવા માટે.
In such meeting, in the meeting of such boards or committee, real life problems છે એ ડિસ્કસ કરવામાં આવે છે, એનાલાઇઝ કરવામાં આવે છે અને એના maximum possible solutions provide કરવામાં આવે છે. Your junior gets an opportunity to involve themselves in the solving organizational problems whereby they learn by watching others. બધાને જોઈને શીખે છે, રાઈટ? કેવી રીતના ડિસિઝન્સ લેવાનું, રાઈટ? કોઈ પણ પ્રોબ્લેમ્સ આવે તો એને કેવી રીતના ટેકલ કરવાનું, રાઈટ? With the help of this method, juniors can get knowledge and understand different issues related to the working of organizations અને knowledge પણ મળે છે અને ને ખ્યાલ આવે છે કેવી રીતના એ સ્ટડી કરશે. Juniors learn how to respect others' opinions and views, right? Many employees can be given training within a shorter period of time. People have executive talent can be identified with the help of this technique. Okay? એટલે આ મલ્ટિપલ મેનેજમેન્ટ ટેકનિક યુઝ કરીને તમે આવી રીતના ઓન ધ જોબ ટેકનિક્સમાં યુઝ કરી શકો છો, by which you can provide trainings. હવે આપણે જોશું ઓફ ધ જોબ ટ્રેનિંગ ટેકનિક્સ. ઓફ ધ જોબ ટ્રેનિંગ ટેકનિક્સમાં પહેલું છે ધ કેસ સ્ટડી. Case study. Harvard Business School's chair was the pioneer in the developing and using the case study method. A case is an object description of business situation happen in real life. Real life situation છે એ તમને આપેલું હોય છે. એ કેસ તમે સ્ટડી કરો છો, ટ્રેનર્સ છે અને કેસ ડિસ્કસ કરવામાં આવે છે, રાઈટ? અને પ્રોબ્લેમ્સ જે તમને આપ્યા હોય એ પ્રોબ્લેમ્સનું તમારે સોલ્યુશન્સ ફાઇન્ડ કરવાનું રહે છે on the basis of their analysis. એ એકચ્યુઅલ સિચ્યુએશનમાં એ કેવી રીતના બહાર નીકાળી શકે છે એ તમે અહીંયા ડિસ્કસ કરો છો. આનાથી ઇટ ઇમ્પ્રુવ્સ પાર્ટિસિપેશન્સ, ડિસિઝન મેકિંગ સ્કિલ્સ અને પ્રોબ્લેમ સોલ્વિંગ એબિલિટીઝ ક્રિએટ કરે છે અમોંગ ટ્રેનીઝ. આ મેથડ છે એ એનાલિટિકલ અને જજમેન્ટલ એબિલિટીઝ ડ્રો કરવામાં પણ હેલ્પ થાય છે. Trainees can have interesting learning experience as general cases are based on real life situation. They are made aware of the problems and uncertainties faced in real practical situations by managers, right? Second chair, incident method. Paul and Faith Pigors are the pioneers of this method. Here, each employee has to ensure one's own development while interacting with the group. This method focuses on the development of three things. That first one is intellectual ability, and thinking about the abilities and rationality. Second one is practical judgment, like adjusting intellectual decisions for meeting particular requirements. And the third is social awareness, taking a note of the feeling of those who are going to get affected by the decision taken. એ ત્રણ વસ્તુને ખાસ ધ્યાન રાખો છો તમે. ઇન્ટેલેક્ચ્યુઅલ એબિલિટી, પ્રેક્ટિકલ જજમેન્ટ અને સોશિયલ અવેરનેસ. એટલે તમે કોઈ પણ ડિસિઝન્સ લ્યો છો તો એની ઇફેક્ટ શું થશે અને એનો અસર શું આવશે એ તમે એમાં કહો છો, રાઈટ? એ રિયલ સિચ્યુએશનના બેઝિસ ઉપર જ ડિસિઝન્સ લેવામાં આવે છે. Later, the group meets for the discussion. ડિસ્કશન માટે ગ્રુપ છે એ બનાવવામાં આવે છે, રાઈટ? જ્યાં ગ્રુપ મેમ્બર્સ છે એ interact કરે છે with one another mainly on what, where, when, how and why of the situation in which the incidents happen. કેવી રીતના WH ના બધા ક્વેશ્ચન્સ ડિસ્કસ કરવામાં આવે છે ઇન શોર્ટ ઇન્સિડન્ટ મેથડમાં, કે કેવી રીતના સિચ્યુએશન અકર થઈ હતી. બધાય મેમ્બર્સ છે એને ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ કન્સિડર કરવામાં આવે છે અને એટ ધ એન્ડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આઇટમ્સ for decision makings are identified on the basis of data collected from each group members. હવે આપણે ત્રીજી મેથડ જોશું ઓફ ધ જોબ ટેકનિકની.
that is role playing. મેથડનો મેઇન એમ છે ડેવલપિંગ ગુડ હ્યુમન રિલેશન્સ. પાર્ટિસિપેશન્સ બિહેવિયર એ લોકોનું તમે અહીંયા પ્રેઝન્ટ કરો છો વિથ ધ હેલ્પ ઓફ ઇમેજનરી સિચ્યુએશન્સ. According to Norman Major, a role-playing experience soon demonstrates the gap between thinking and doing. The idea of role-playing involves actions, doing, and practice, right? Real life situation માં કેવી રીતના થાય છે, right? એટલે imagination અને actual doing નો gap છે એ fill up કરવા માટે તમે role playing method use કરો છો. રોલ પ્લેઇંગ મેથડ છે એક શોર્ટ ટાઈપ ઓફ ડ્રામા છે જેના થ્રુ તમને ડિસિઝન્સ લેવા માટે હેલ્પફુલ થાય છે, રાઈટ? અહીંયા ટ્રેનીઝ છે એ પાર્ટિસિપેટ કરે છે એન્ડ ફોર્મ ડિફરન્ટ રોલ્સ અને પછી એના ઉપર જે સિચ્યુએશન છે એના ઉપર એ કન્ક્લુડ કરે છે. Generally, role playing is done on the situation involving interaction between employees and employers, such as discussion on the grievance, employment interviews, post appraisal interviews, salesman making a presentation to a customers. આ બધાના બેઝિસ ઉપર રોલ પ્લે મેથડ તમે કંડક્ટ કરો છો. આ મેથડ છે એ લર્નિંગ બાય ડુઈંગ મેથડ પણ કહી શકીએ છીએ, રાઈટ? નેક્સ્ટ, in basket method. Fourth of technique chair, that is in basket method. In this method, trainers are put in a team and each team is provided with the field of correspondence related to the particular functioning area of management, right? Each member of a team has to study the details and suggestions are to be given to the situations. ગ્રુપ પાડવામાં આવે છે, ટીમ્સ કરી દેવામાં આવે છે, બધા ટીમ મેમ્બર્સ છે each team members ને ડિટેલમાં સ્ટડી કરે છે રિગાર્ડિંગ પર્ટિક્યુલર ટોપિક અને સજેશન્સ પ્રોવાઈડ કરે છે on the basis of their observation. પછી કન્ક્લુડ કરે છે at last. These conclusions are put in front of a report, right? In form of report ના ફોર્મમાં conclusions તમે મૂકો છો. અને શું કહેશો ઇન બાસ્કેટ મેથડ તમારા ઓપિનિયન્સ એમાં આપો છો. પાર્ટિસિપેશન્સ છે એમાં હેલ્ડ કરવામાં આવે છે અમોંગ્સ ડિફરન્ટ મેમ્બર્સ અને એ એક ટાઈપનો ફીડબેક ના ફોર્મમાં તમે ડિસિઝન્સ આપો છો, રાઈટ? Each member in the teams get an opportunity to take part in the decision making process. And સાથે સાથે as the team members are asked to finish the work within the time limits, it resemble real life situation. Real life situation ના બેઝિસ ઉપર જ હોય છે અને પણ એમાં સ્પેસિફિક ટાઈમ લિમિટ આપેલો હોય છે. એ ટાઈમ ડ્યુરેશનમાં એને રિપોર્ટ સબમિટ કરી દેવાના દે છે. Fifth method, that is business game. In this method, participant trainings are divided into different teams and objective is specified and all these teams have to be compete with one another while trying to achieve their objectives. These games are designed on real life situation. આ games પણ real life situation ઉપર હોય છે. અહીંયા participations છે એમાં different teams તમે આપી દીધી હોય છે, બધાને objectives આપી હોય છે, બધાએ objectives પોતપોતાના achieve કરવાના હોય છે, right? આ એક ટાઈપની કોમ્પિટિશન્સ છે between different groups or between different team members. એક ટીમમાં 2 થી 6 સુધીના મેમ્બર્સ તમે અહીંયા અપોઇન્ટ કરી શકો છો. Participants has to assume different roles while taking the decisions on pricing, product, promotions and advertising, research expenditure. આ બધા ઉપર એને ડિસ્કશન્સ કરવાનું છે. Business games છે teach trainers how to take management decision in an integrated manner wherein the effects of possible factors are to be considered. અહીંયા શું છે તો તમે ડેવલપ કરો છો એબિલિટીઝ તમારા ટીમ મેમ્બર્સની મીન્સ એમ્પ્લોયર્સની એબિલિટીઝ તમે અહીંયા કરો છો ઓફ પાર્ટિસિપેશન્સ એન્ડ ટુ ટેક ડિસિઝન્સ in an uncertain environment.
આ પણ એક પ્રોબ્લેમ સોલ્વિંગ અપ્રોચ તરીકે પણ વર્ક કરે છે, જેથી એમ્પ્લોઈઝ છે એ સારા ડિસિઝન્સ લઈ શકે છે. ઇટ ઇઝ અ લર્નિંગ process also. As the learning takes place in the form of games, it creates and substitute the interest of participants. Sixth છે ટેકનિક એ સેન્સિટિવ ટ્રેનિંગ છે. સેન્સિટિવ ટ્રેનિંગને આપણે ટી ગ્રુપ ટ્રેનિંગ પણ કહેવાય છે. સેન્સિટિવ ટ્રેનિંગ ઇઝ ધ ગ્રુપ એક્સપિરિયન્સ designed to provide maximum possible opportunities for the individuals to expose their behavior, give and receive feedback, experiments with new behavior and develop awareness of self of others. આમાં 10 થી 12 જણાનો ગ્રુપ મેમ્બર્સનું સ્મોલ ગ્રુપ્સ કન્ડક્ટ કરવામાં આવ્યા હોય છે, રાઈટ, જે લોકો પોતાના વ્યૂ પોઈન્ટ્સ આપે છે, સાથે સાથે કોઈ પણ પ્રોબ્લેમ્સ હોય તો એ પ્રોબ્લેમ્સને કેટલી મેક્સિમમ ઓપોર્ચ્યુનિટીઝ ઇન્ડિવિડ્યુઅલ પ્રોવાઈડ કરે છે, એનો ફીડબેક્સ પ્રોવાઈડ કરે છે અને નવા વેઝ ક્રિએટ કરે છે. આ પ્રોસેસ છે એનાથી સેલ્ફ અવેરનેસ ઇન્ક્રીઝ થાય છે. એમ્પ્લોઈઝ બીકેમ અવેર રિગાર્ડિંગ ધેર પ્લસ પોઈન્ટ એટલે સ્ટ્રેન્થ અને એની વીકનેસીસ એને ખ્યાલ આવે છે. ઇટ ઓલ્સો શાર્પન્સ ધ એબિલિટી ઓફ ડીલિંગ વિથ હ્યુમન બીંગ્સ. કેવી રીતના માણસોની સાથે ડીલિંગ કરો છો એ પણ તમને એમાં શીખડાવે છે. નેક્સ્ટ ઇઝ simulation method. Under this method, duplicate situation is created with resemble the real organizational situation. એક અલગ ડુપ્લિકેટ સિચ્યુએશન ક્રિએટ કરવામાં આવે છે રિયલ સિચ્યુએશનના બેઝ ઉપર જ એવી કે ભાઈ આવું થાય તો તમે કેવી રીતના એમાંથી બહાર નીકળી શકશો, રાઈટ. Real organizational activities overcoming all its important characteristics is created, which is not to be studied and analyzed, but it is to be lived and experienced by the training. Real life situation કેવી રીતના એ લોકો જીવે છે અને એ એક્સપિરિયન્સ કરે છે કે ભાઈ અચાનક આવું થયું છે તો હવે શું કરવાનું, રાઈટ. રાઈટ, પ્રોબ્લેમ ફેસ્ડ બાય ધેમ, કઈ કઈ પ્રોબ્લેમ્સ એ લોકો ફેસ કરે છે. એકચ્યુઅલી તમે રોલ પરફોર્મ કરો છો અને પ્રોબ્લેમ્સને ફેસ કરો છો અને એ પ્રોબ્લેમ્સમાંથી તમે ફીડબેક ટ્રેનીઝ છે એ રિસીવ કરે છે ફીડબેક ઓન ધ બેઝિસ ઓફ ધેર પરફોર્મન્સ. એટલે અહીંયા તમે શું કરો છો, જીવો છો અને તમે એક્સપિરિયન્સ કરો છો રિયલ પ્રોબ્લેમ્સ ઓર્ગેનાઇઝેશન વર્લ્ડમાં થતા, રાઈટ, અને એના ઉપર તમે એને ફીડબેક આપો છો. એઇથ છે કોન્ફરન્સીસ. Conferences છે એક formal meeting of people, right, that is conducted to discuss the point and subject of common interest. Yeah, participants છે trainees છે contribute orally and a leader try to develop the knowledge on the basis of contribution of participations. A method more suitable છે when the need is to analyze the problem from different viewpoint. બધાના viewpoints લેવાના હોય ત્યારે આ method સારામાં સારી છે. Participants try to come to common conclusions and solution of a problems which are acceptable to them. This method becomes instrumental in increasing the ability of participants to change their attitudes. Ninth છે lectures method. Simple and oldest method of providing training is through lectures. Right? Lecturers છે in the formal talks present training specialist તમને આપે છે, પોતાના વ્યૂ પોઈન્ટ્સ એક્સપ્રેસ કરે છે, રાઈટ. અહીંયા એક્સપોર્ટ પર્સન છે એ લેક્ચર્સ કન્ડક્ટ કરે છે, એ શોર્ટર પીરિયડ ઓફ ટાઈમમાં તમને નોલેજ પ્રોવાઈડ કરે છે. Lecture method proves useful in introduction of changes as the needs and purpose of change can be explained to the employees by introducing in the organization, right. શોર્ટર પીરિયડ ઓફ ટાઈમ હોય ત્યારે તમે આ મેથડ વધારે સારી રીતે યુઝ કરી શકો છો, જે તમારો ટાઈમ પણ બચાવી શકે છે, રાઈટ.
અને એકી સાથે તમે ઘણા બધા એમ્પ્લોઈઝને ટ્રેન કરી શકો છો વિથ ધ હેલ્પ ઓફ લેક્ચર મેથડ, રાઈટ. નેક્સ્ટ ઇઝ અધર મેથડ્સ. અલગ અલગ બીજી મેથડ્સ છે, જેમ કે ઓડિયો વિઝ્યુઅલ મેથડ્સ. તમે ક્લિપ્સ ઓર ટેપ્સ થ્રુ બધાને સમજાવો છો, સિચ્યુએશન્સને એનાલાઇઝ કરો છો, પ્રોબ્લેમ્સને કેવી રીતના સોલ્વ કરવાનું, રાઈટ. ઓડિયો વિઝ્યુઅલ્સ તમે પ્રોવાઈડ કરો છો. પછી પ્રોગ્રામ્ડ ઇન્સ્ટ્રક્શન્સ. પ્રોગ્રામ્ડ ઇન્સ્ટ્રક્શન્સ ટીચિંગ મશીન છે, રાઈટ. ધીસ ઇઝ અ વન ઓફ ધ ટીચિંગ મશીન જે તમને રિસ્પોન્સ ક્રિએટ કરાવડાવે છે, કેવી રીતના તમે તમારા પ્રોબ્લેમ્સને સોલ્વ કરી શકો છો. પછી કમ્પ્યુટર અસિસ્ટન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ, એ મેથડ છે, એ બેટર મેથડ છે, રાઈટ. એ એક ટાઈપનું એક્સટેન્શન છે પ્રોગ્રામ ઇન્સ્ટ્રક્શનનું. સ્પીડીલી એનો મેઇન કન્સેપ્ટ શું છે, તો સ્પીડીલી મેમરી અને ડેટા મેનિપ્યુલેશન્સ કરવા માટે હેલ્પ કરે છે. મેનેજમેન્ટ આ બધા ટૂલ્સ યુઝ કરીને શું કરે છે, ટ્રેનિંગ્સ પ્રોવાઈડ કરે છે. ઓડિયો વિઝ્યુઅલ એડ્સ કયો કે પછી પ્રોગ્રામ ઇન્સ્ટ્રક્શન્સ કયો કે પછી કમ્પ્યુટર અસિસ્ટન્ટ ઇન્સ્ટ્રક્શન્સ કયો, આ બધા ટેકનિક્સ યુઝ કરીને તમને ટ્રેનિંગ પ્રોવાઈડ કરવામાં આવે છે. ઓકે, તો આ તમારા બધા મેથડ્સ થઈ ગયા. દેટ ઇઝ ઓન ધ જોબ training methods and off the job training techniques. Okay, thank you. Have a nice time.